મહાશિવરાત્રિનો પાવન પ્રસંગ આવી રહ્યો છે, તો આજના દિવસે આપણે બધા શ્રદ્ધાભાવથી શિવની ઉપાસના અને વ્રત કરતા હોઈએ છીએ. ગઈકાલે તમે શક્કરિયાના શીરા સાથે ઘણી બધી ફરાળી વાનગીઓની થાળી જોઈ, પણ સાંજે શું બનાવીએ એ પ્રશ્ન પણ સાથે ઊભો થઈ જતો હોય છે. એવું શું બનાવીએ જેથી વડીલો અને બાળકોને જમ્યાનો સંતોષ પણ થાય અને સાથે પેટ પણ ભરાય? તો ચાલો સાંજે બનાવી શકાય એવી મસ્ત ચટપટી ફરાળી મિની થાળી બનાવીએ. તો શરૂઆત કરીએ સાબુદાણા પલાળવાથી. તો 1 કપ સાબુદાણા લઈશું, એને 2 થી 3 પાણીએ ઘસીને બરોબર ધોઈ લેવાના છે, જેથી એમાંથી ઘણો ખરો સ્ટાર્ચ નીકળી જાય. હવે સાબુદાણા ધોવાઈ ગયા છે, તો સાબુદાણા ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે. એટલે 1 કપ સામે આપણે માત્ર અડધો કપ જ પાણી ઉમેરવાનું છે, જેથી સાબુદાણા એકદમ સારી રીતે પલળી પણ જશે અને એકદમ છૂટા છૂટા રહેશે. જો વધારે પાણી ઉમેરી દેશો ને તો સાબુદાણા એકદમ એકબીજા સાથે ચીપકી જશે. તો એવું ન થાય એના માટે યોગ્ય માત્રામાં જ પાણી ઉમેરવાનું છે. એટલે માત્ર આપણે અહીં અડધો કપ પાણી ઉમેરી સાબુદાણાને 4 થી 5 કલાક પલાળવા માટે રાખી દઈશું. 4 થી 5 કલાકમાં સાબુદાણા એકદમ સારી રીતે પલળી ગયા છે. તો જુઓ, માપે પાણી ઉમેર્યું ને તો સાબુદાણા પલળી પણ ગયા છે અને છૂટા પણ રહ્યા છે. અહીં જો તમે વધારે પાણી ઉમેર્યું હોત ને તો સાબુદાણા એકબીજા સાથે એકદમ ચીપકી જાત. અહીં એકદમ મોતીના દાણા જેવા જ લાગી રહ્યા છે. હાથમાં લઈને પ્રેસ કરશો તો દાણો એકદમ સરસ રીતના પલળીને સોફ્ટ બની ગયો છે. તો બસ આવા જ સાબુદાણા આપણે જોઈએ છીએ. તો ચાલો હવે બધી ફરાળી વાનગી બનાવી લઈએ. તો સૌપ્રથમ આપણે રાયતું બનાવીશું. તો 1 કપ દહીં લેવાનું છે. દહીં સ્વાદમાં મોડું અને થીક છે, એટલે રાયતું ખૂબ જ સરસ બનશે. દહીં બાઉલમાં ઉમેરી દીધા પછી 1 મિનિટ માટે ફેટી લઈશું, જેથી દહીં એકદમ સરસ રીતના સ્મૂથ બની જાય. હવે આ દહીંમાં આપણે 1/4 કપ જેટલી નાના ટુકડામાં સમારેલી કાકડી ઉમેરી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે લીલું મરચું ઉમેરશું. અહીં 1 ટીસ્પૂન જેવું ઉમેર્યું છે. ત્યારબાદ અડધો કપ જેવી લીલી કોથમરી પણ ઉમેરી દેવાની છે. હવે આ બધું એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે સ્વાદમાં વધારો કરવા માટે 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે અથવા તો 1 ટીસ્પૂન સિંધવ મીઠું ઉમેરી દેવાનું છે. ફરાળની વાનગીઓમાં આપણે હંમેશા સિંધવ મીઠુંનો જ ઉપયોગ કરતા હોય છે. હવે આપણે થોડી જ ગળાશ ઉમેરવાની છે, તો એના માટે 1 ટીસ્પૂન જેવી ખાંડ ઉમેરશું. કારણ કે આ રાયતામાં આપણે હવે દ્રાક્ષ ઉમેરવાની છે. તો અત્યારે માર્કેટમાં કાળી અને લીલી એકદમ સરસ દ્રાક્ષ મળે છે, તો આ દ્રાક્ષનો આપણે ઉપયોગ કરીશું. તો અહીં મેં કાળી દ્રાક્ષ લીધી છે. જો તમારી પાસે કાળી ન હોય તો લીલી પણ લઈ શકો છો. તો કાળી દ્રાક્ષને ઝીણા ટુકડામાં સમારીને તમારે જેટલી ઉમેરવી હોય એટલી ઉમેરી શકો છો. તો અહીં મેં થોડી ઉમેરી દીધી છે અને હવે બધું મિક્સ કરી લઈશું. તો બસ અહીં આપણું આ રાયતું તૈયાર છે. હવે આ રાયતાને આપણે ફ્રીઝમાં મૂકી દેવાનું છે, જેથી ઠંડુ ઠંડુ રાયતું ખાવાની ખૂબ જ મજા આવે. હવે અહીં આપણે સાબુદાણા વડા અને શિંગદાણા બટેટાની ખીચડી કરવાની છે. બટેટાની ખીચડી માટે 2 મોટા બટેટા લેવાના છે, જેનું વજન 500 ગ્રામ જેવું છે, અને સાબુદાણાવાળા માટે 2 નાની સાઇઝના બટેટા લેવાના છે, જેનું વજન આશરે 200 ગ્રામ જેવું છે. તો હવે આ બધા બટેટાને કુકરમાં મૂકી 3 સીટી વગાડી બાફી લેવાના છે. એટલે બંને વાનગીઓમાં આપણે બાફેલા બટેટાનો જ ઉપયોગ કરીશું. હવે બટેટા સાથે આપણે શિંગદાણા પણ લેવાના છે. તો સૌ પ્રથમ 2 કપ શિંગદાણાને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ધીરે ધીરે શેકી લેવાના છે. તો 5 થી 7 મિનિટમાં શિંગદાણા એકદમ સરસ શેકાઈ જશે અને એક ડીશમાં આપણે કાઢી લઈશું. ત્યારબાદ ઠરી જાય પછી એના ફોતરા કાઢી લેવાના છે. અને આમાંથી આપણે 1 કપ જેવા શિંગદાણાનો ઝીણો પાવડર કરીશું અને બાકીના શિંગદાણાને અધકચરા પીસી લઈશું. હવે આ અધકચરા વાટેલા શિંગદાણાને આપણે સાબુદાણા વડામાં ઉમેરવાના છે, એટલે એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે. તો ચાલો હવે આપણે સાબુદાણા વડા પણ બનાવી લઈએ. ઓલરેડી સાબુદાણા છે એ સરસ રીતના પલળી ગયા છે, તો એમાં અડધો કપ જેવા અધકચરા વાટેલા શિંગદાણા ઉમેરીશું. તો 2 મિનિટ સુધી સતત મિક્સ કરીશું. મિક્સ કરતાં થોડું થોડું પ્રેસ કરીશું, એટલે સાબુદાણામાં બાઇન્ડિંગ આવવા લાગે. તો હવે બધું મિક્સ થઈ ગયું છે, તો આમાં આપણે બધા મસાલા કરી લઈએ. આમાં આપણે બાફેલા બટેટા ઉમેરવાના છે, એટલે એના ભાગનું પણ હું મીઠું ઉમેરી દઉં છું. સિંધવ મીઠું 1 ટેબલ સ્પૂન જેવું ઉમેરી રહી છું. પછી તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. હવે 1 મોટી ચમચી એટલે 1 ટેબલ સ્પૂન આદુને ઝીણું ઝીણું ખમણીને ઉમેરી દેવાનું છે. અહીં આદુ મરચાંનો આપણે ભરપૂર ઉપયોગ કરવાનો છે, તો હું અહીં 1.5 ચમચી જેવા મરચાંને ઝીણા સમારીને ઉમેરી દઈશ. કારણ કે તળાયા પછી સાબુદાણા છે એ એની તીખાશ ઓછી થઈ જતી હોય છે, એટલે હું અહીં 1.5 ચમચી જેવા ઝીણા સમારેલા મરચાં લઈ રહી છું. મરચાં છે એ તીખા જ છે, પછી તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો.
હવે અડધો કપ જેવી લીલી ધાણા ઉમેરી દઈશું અને સાથે હાફ ટીસ્પૂન જેવી ખાંડ ઉમેરીશું. વધારે ગળાશ ભાવતી હોય તો વધારે ઉમેરવી. હવે ફરી બધું પાછું આપણે મિક્સ કરી લેવાનું છે, એટલે બાઇન્ડિંગ પણ સારું આવતું જાય અને મસાલા સારી રીતે ભળી જાય. હવે 2 મીડિયમ સાઇઝના જે બટેટા બાફ્યા હતા એ પણ સાથે ઉમેરી દેવાના છે. તો હાથેથી જ આપણે મેશ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. બહુ વધારે બટેટા નથી ઉમેરવાના, નહીંતર બહુ તેલ ભરાઈ જશે. તો આટલા બટેટા આપણે ઉમેરી થોડું મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન જેવો મરી પાવડર ઉમેરીશું અને ખટાશ માટે 1 લીંબુનો રસ ઉમેરીશું. બસ હવે બધા મસાલા થઈ ગયા છે. આ સાબુદાણા વડામાં તમારે જેટલી તીખાશ ખાવી હોય, ગળાશ ખાવી હોય, ખટાશ ખાવી હોય એ તમે તમારી ચોઈસ મુજબ ઉમેરી શકો છો. તો હવે બધું ફરી મિક્સ કરી લઈશું. આપણે જેમ મિક્સ કરતા જાય એમ સરસ બાઇન્ડિંગ આવતું જાય છે. હવે આમાંથી આપણે વડા બનાવી લઈએ. સાબુદાણા થોડા સ્ટીકી હોય છે એટલે હાથમાં થોડું તેલ લગાવી લઈશું અને પછી આપણે વડા વાળવાની શરૂઆત કરીશું. હું અહીં થોડા મોટી સાઇઝના કરી રહી છું એટલે 15 થી 16 જેવા વડા તૈયાર થશે. પણ જો તમે નાના બનાવો તો 20 થી 22 નંગ જેવા તૈયાર થશે. તો હવે એક હાથમાં મોટો લુવો લઈ એને ગોળ ગોળ વાળી દડા જેવું બનાવી લેવાનું છે અને બંને હથેળી વચ્ચે પ્રેસ કરી કિનારીઓ પાતળી રહે અને વચ્ચે થોડું થીક રહે એ રીતના આપણે વડા બનાવી લેવાના છે. વડા અહીં ક્રિસ્પી કરવાના છે એટલે બહુ જાડા નહીં રાખીએ, પાતળા જ રાખીશું. તો આવી રીતે આપણે બધા વડા બનાવી લેવાના છે. આ સાબુદાણા વડા જ્યારે જમવા બેસવાનું હોય ને ત્યારે ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે. તો આ વડાને સાઈડ પર મૂકી પહેલાં આપણે સિંગ બટેટાની ખીચડી બનાવી લઈએ. સાથે સાઈડમાં લો ફ્લેમ ઉપર તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું, જેથી ખીચડી બનાવીએ તો તેલ પણ ગરમ થઈ જાય. હવે બધા બટેટાને છોલી નાના ટુકડામાં કાપી લીધા છે. ખીચડી માટે એક પેનમાં 6 થી 7 ચમચી જેવું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી જેવું જીરું ઉમેરીશું. જીરું બરોબર સતળાઈ જાય એટલે 2 ચમચી જેવા ઝીણા સમારેલા મરચાં અને 1 ચમચી જેવું ખમણેલું આદું ઉમેરી દઈશું. અહીં મરચાં છે એ મીડિયમ તીખા છે એટલે મેં 2 ચમચી જેવા લીધા છે. હવે આદુ મરચાંને સારી રીતે સાતળી લઈ ત્યારબાદ આપણે બટેટા ઉમેરી દઈશું. હવે બધું મિક્સ કરી લઈશું. અહીં તમારે વઘારમાં ટમેટાં ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ આપણે કલર સરસ આવે એટલે 1 નાની ચમચી કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. હવે જે લોકો ફરાળમાં લાલ મરચું નથી ખાતા એમણે આ લાલ મરચું એવોઇડ કરવું. હવે ગળાશ માટે 1 નાની ચમચી જેવી ખાંડ ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે આપણે શિંગદાણાનો પાવડર કર્યો છે એ 1 કપ જેવો લેવાનો છે અને ઉમેરી દેવાનો છે. શિંગદાણા શેકેલા હોવાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો બટેટા અને શિંગદાણાને મિક્સ કરતા જઈશું અને થોડા થોડા બટેટાને કટ કરતા જઈશું, જેથી પાવડર સારી રીતે મિક્સ થઈ જાય. હવે ખટાશ માટે 1 લીંબુના રસને ઉમેરી દઈશું અને લીલી કોથમરીને ઝીણી ઝીણી સમારી ઉમેરી દેવાની છે. ત્યારબાદ બધું મિક્સ કરી લેવાનું છે. તો બસ અહીં આ ખીચડી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે શિવરાત્રી ઉપર જરૂરથી બનાવજો. એટલી ટેસ્ટી લાગે છે ને કે નાના બાળકોથી લઈ મોટા વડીલોને બધાને ભાવશે. હવે આ ખીચડી તૈયાર કરી તો સાઈડ ઉપર રાખેલું તેલ છે એ પણ ગરમ થઈ ચૂક્યું છે. તો હવે સાબુદાણા વડા પણ તળી લઈએ. તો કડાઈમાં સમાય એટલા આપણે વડા ઉમેરી દેવાના છે અને મીડિયમ ફ્લેમ ઉપર આવી જ રીતે તળી લેવાના છે. થી 3 મિનિટમાં વડા તળાતા ધીરે ધીરે ઉપર આવવા લાગશે. સાબુદાણા સારી રીતે પલળી ગયા હોવાથી મોતીના દાણાની જેમ ખીલી જશે અને ક્રિસ્પી બની જશે. તો આવી રીતે સાઈડ ચેન્જ કરતા જઈ 5 થી 7 મિનિટમાં આ વડા ગોલ્ડન અને ક્રિસ્પી બની ગયા છે. તો હવે એને એક ડીશમાં કાઢી લઈશું. હવે આવી જ રીતે આપણે બીજા વડાને પણ તળી લેવાના છે. અહીં ફરાળી રાયતું બનાવ્યું છે એટલે એની સાથે તો આ સાબુદાણા વડા ખૂબ જ સરસ લાગે છે. તો તમે જરૂરથી આ મિની થાળીની ટ્રાય કરજો અને તમે શું બનાવવાના છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, હવે અહીં આ સાબુદાણા વડા એકદમ ક્રિસ્પી ગોલ્ડન થઈ ગયા છે અને બધા જ આવી રીતે તળી લેવાના છે. તો હવે આપણે એક ડીશમાં કાઢી લઈએ. તો જુઓ અહીં કેટલા ક્રિસ્પી થયા છે. આ સાબુદાણા વડા ગરમ ગરમ ખાવાની મજા આવે છે. હા, તળ્યા પછી થોડી વારે પોચા જરૂર થાય છે, પરંતુ ગરમ ખાવાની મજા જ કંઈક ઓર છે. હજુ તેલ ગરમ જ છે તો આપણે બટેટાની સુકવણી કરેલ વેફર પણ સાથે તળી લઈશું. ફરાળ હોય અને બટેટાની વેફર જો થાળીમાં ન હોય તો થાળી અધૂરી લાગે.
તો આજે હું બટેટાની વેફર પણ પીરસી રહી છું અને સાથે 4 થી 5 જેવા લીલા મરચાંને પણ તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે બધું અહીં તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ વડા, બટેટા શિંગદાણાની ખીચડી અને ઠંડુ ઠંડુ રાયતું. તો ચાલો ડીશમાં બધું સર્વ કરી દઈએ. સૌપ્રથમ ગરમા ગરમ સાબુદાણા વડા, શિંગદાણા બટેટાની ખીચડી, દ્રાક્ષથી ગાર્નિશ કરેલું ઠંડુ ઠંડુ રાયતું, ક્રન્ચી બટેકાની વેફર, મરચાં અને ખાટી મીઠી ચટણી. તો મોઢામાં પાણી આવી ગયું ને? તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે જરૂરથી બનાવજો. અને તમે તમારા ઘરમાં કઈ નવી વાનગી બનાવી એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. સાથે અમારી ચેનલ કિચન સિરીઝને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન પર પ્રેસ કરજો જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળે. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.